हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત છો। તો પાવર સિસ્ટમ ની લેક્ચર સિરીઝ આપણે સ્ટાર્ટ કરી દીધી, જેમાં આપણે કમ્પેરીઝન ઓફ કંડક્ટર મટીરીયલ અત્યાર સુધી જોઈ રહ્યા હતા, બરાબર। આની પહેલામાં 10 વિડિયો આપણે ઓવરહેડ ટ્રાન્સમિશન લાઈનને જોયા હતા, અને આની પહેલા નવ સિસ્ટમ આપણે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ માટે આપણે જોઈ લીધી, બરાબર। આ આપણે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ ની છેલ્લી, એટલે અહીંથી આ વિડિયોથી પછી આપણે કમ્પેરીઝન ઓફ કંડક્ટર મટીરીયલ નો જે ટોપિક છે એ કમ્પ્લીટ થઈ જશે, ઓકે। આ વિડિયોની અંદર આપણે ચર્ચા કરશું 3 ફેઝ 4 વાયર સિસ્ટમ, બરાબર। આપણે જે કાલે 3 ફેઝ 3 વાયર સિસ્ટમ જોઈ છે, સેમ એઝ ઇટ ઇઝ, એમાં ખાલી આપણે એક ન્યુટ્રલ એડ કરી દેવાનો છે। 3 ફેઝ 3 વાયર માં ન્યુટ્રલ નહોતો, આમાં 3 ફેઝ 4 વાયર ની અંદર ન્યુટ્રલ છે। હવે અહીંયા આપણે ખાસ એ ધારવાનું છે કે આપણે ન્યુટ્રલ છે ને, ન્યુટ્રલ ની સાઈઝ આપણા ફેઝ વાયર કરતા હાફ હોય છે, બરાબર। આપણે હાફ રાખીએ છીએ કારણ કે ન્યુટ્રલ બેલેન્સ કન્ડિશન ધારીને આલીએ છીએ, એટલે ન્યુટ્રલ માં કરંટ 0 હોય છે। બેલેન્સ કન્ડિશન ધારીને આલીએ છીએ, ન્યુટ્રલ નો કરંટ 0 હોય છે, એટલે આપણે કોસ્ટ બચાવવા માટે ન્યુટ્રલ ની સાઈઝ આપણે આપણા ફેઝ કંડક્ટર કરતા હાફ રાખીએ છીએ, બરાબર। એટલે અહીંયા આપણને તમને 3 ફેઝ 4 વાયર સિસ્ટમ આપેલી છે, અહીંયા તમને મેક્સિમમ વોલ્ટેજ મળે છે, કરંટ I10 ફ્લો થાય છે, બરાબર। ફેઝ અને ન્યુટ્રલ વચ્ચે Vm/√3 તમને વોલ્ટેજ મળશે। આ લખેલું છે અહીંયા મેક્સિમમ વોલ્ટેજ બિટવીન ફેઝ અને ન્યુટ્રલ, તો કે Vm/√3 મળશે, બરાબર। ત્યાર પછી RMS વોલ્ટેજ પર ફેઝ, એટલે Vm/√2 એને ગુણ્યા √3, એટલે અહીંયા થઈ જશે Vm/√6 થઈ જશે, બરાબર। RMS વોલ્ટેજ કારણ કે AC છે એટલે આપણે RMS વોલ્ટેજ લઈએ છીએ। પાવર બાય 3, પર ફેઝ પાવર આપણે કન્સિડર કરીએ છીએ, પાવર બાય 3 Vm/√6 I10 cos π, એટલે Vi cos π વાળું સૂત્ર છે, પાવર Vi cos π, પર ફેઝ ગણતરી કરીએ છીએ એટલે આપણે પાવર બાય 3 લખશું, બરાબર, કારણ કે 3 ફેઝ સિસ્ટમ છે, એટલે Vm/√2 સોરી Vm/√6 I10 cos π। I10 ને સૂત્રનો કરતા બનાવો તો I10 બરાબર શું થશે, પાવર ગુણ્યા √6 એના છેદમાં 3 ગુણ્યા Vm cos π, બરાબર। પાવર એને ગુણ્યા √6 એના છેદમાં 3 ગુણ્યા Vm cos π। આ આપણને I10 ની વેલ્યુ મળી। 10 ખાલી આપણે સિસ્ટમના નંબર છે એટલે આપણે ખાલી I લખો તો એટલે ફેર નથી પડતો। R બરાબર ρl/a, ઓકે। હવે તમને આઈડિયા છે કે આપણે પહેલા લાઈન લોસ ફાઇન્ડ કરીએ છીએ, પછી એરિયાના સૂત્રનો કરતા બનાવવાનો છે અને આપણે એનો વોલ્યુમ ફાઇન્ડ કરવાનો છે। તો કે લાઈન લોસીસ ઇઝ ઇક્વલ ટુ લાઈન લોસીસ W ઇઝ ઇક્વલ ટુ I2R, બરાબર। હવે એક વસ્તુ પણ પહેલા જ મેં કીધી હતી કે ભાઈ આપણે ન્યુટ્રલ ની અંદર કોઈ કરંટ ફ્લો નથી થતો, એટલે આપણે બરાબર તો બેલેન્સ કન્ડિશન માનીને આવીએ છીએ, તો ન્યુટ્રલ ની અંદર કોઈ કરંટ ફ્લો નથી થતો, તેમાં કોઈ લોસી નથી થતા, તો RYB એટલે 3 ફેઝ કંડક્ટર છે, 3 કંડક્ટર છે, એટલે 3I2R થશે, બરાબર। 3 ફેઝ 3 વાયર સિસ્ટમ જેવું જ રહેશે। અહીંયા I10 લખી નાખું છું, R10 લખી નાખું છું, ખાલી 3I2R લખો તો એટલે ફેર પડતો નથી। તો કે લાઈન લોસ W ઇઝ ઇક્વલ ટુ 3 એને ગુણ્યા I10 ની વેલ્યુ મૂકો, તો I10 ની વેલ્યુ છે પાવર ગુણ્યા √6, પાવર ગુણ્યા √6 એના છેદમાં 3 Vm cos phi, R10 બરાબર ρl ડિવાઇડેડ બાય A10, ઓકે। પાવર ગુણ્યા √6 એના છેદમાં 3 Vm cos phi અને R10 બરાબર ρl બાય A। W ઇઝ ઇક્વલ ટુ અહીંયા સ્ક્વેર આવશે, બરાબર। I નો સ્ક્વેર છે, I સ્ક્વેર છે એટલે આ આખા કૌંસનો વર્ગ થશે, તો કે આ બધાયનો વર્ગ કરો એટલે 3 ગુણ્યા પાવર નો સ્ક્વેર એને ગુણ્યા 6, બરાબર। વર્ગમૂળ 6 નો વર્ગ 6 થઈ જશે, 3 નો વર્ગ 9 થઈ જશે, એને ગુણ્યા Vm સ્ક્વેર cos સ્ક્વેર phi એને ગુણ્યા ρl ડિવાઇડેડ બાય A10। તને કુતન તન તેરી 9, તને કુતન તન દુ 6, બરાબર। હવે શું વધ્યું, તો કે W ઇઝ ઇક્વલ ટુ 2p સ્ક્વેર ρl ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi A10। એરિયાના સૂત્રનો કરતા બનાવો તો A10 બરાબર શું થશે, 2p સ્ક્વેર ρl ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi W। આ આપણને એરિયાનું સૂત્ર મળ્યું, બરાબર। 2p સ્ક્વેર ρl ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi W, બરાબર। લાઈન લોસ છેદમાં આવી જશે, એરિયાના સૂત્રનો કરતા બનાવ્યો એટલે અંશમાં આવી જશે। હવે વોલ્યુમ ફાઇન્ડ કરવાનું છે। અહીંયા સુધી તો 3 ફેઝ 3 વાયર સિસ્ટમ છે એ જ છે, સેમ એઝ ઇટ ઇઝ। 3 ફેઝ 3 વાયર સિસ્ટમમાં આપણે આ જ સૂત્ર મળ્યું હતું, બરાબર। આની આગળના વિડિયો તો કે વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ એરિયા ઇન્ટુ લેન્થ। હવે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે 3 ફેઝ 3 વાયરમાં આપણે 3AL લીધેલું હતું, બરાબર। પણ અહીંયા ન્યુટ્રલ કંડક્ટર છે, 3 ફેઝ 4 વાયર સિસ્ટમ છે, તો 4AL નહીં લેવામાં આવે, કારણ કે પહેલા જ મેં કીધું હતું કે આપણે ન્યુટ્રલ કંડક્ટરની સાઈઝ આપણા ફેઝ કરતા હાફ રાખીએ છીએ, એટલે અહીંયા આવશે 3.5 એરિયા ઇન્ટુ લેન્થ, બરાબર। 3.5 એરિયા ઇન્ટુ લેન્થ, ઓકે। ને ગુણ્યા એરિયા એને ગુણ્યા લેન્થ, આ આપણું સૂત્ર થઈ જશે। ખાસ ન્યુટ્રલ જે આવતો હોય ને, બરાબર, તો ત્યાં આપણે હાફ એની સાઈઝ કન્સિડર કરીએ છીએ, એટલે બધા જ સૂત્રની અંદર આપણે જો અમુક 2 ફેઝ 2 વાયર 3 વાયર સિસ્ટમમાં ન્યુટ્રલ લીધો તો તેમાં 2.5 લખતા હતા,
3 ફેઝ 3 વાયર 3 ફેઝ 4 વાયર છે તો આપણે 3.5 લખશું બરાબર 4 નહીં આવે કારણ કે ન્યુટ્રલની સાઈઝ આપણે હાફ રાખીએ છીએ કોસ્ટ બચાવવા માટે તો કે વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ તો 3.5 એને ગુણ્યા એરિયાનું સૂત્ર અહીંયા છે 2p સ્ક્વેર રો l ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર phi w એને ગુણ્યા l તો 3.5 ગુણ્યા 2 કરશો એટલે એ થઈ જશે 7 બરાબર 7p સ્ક્વેર રો l l ગુણ્યા l એટલે l સ્ક્વેર આખાઈના છેદમાં vm સ્ક્વેર cos સ્ક્વેર phi એને ગુણ્યા w આ આપણને મળ્યું વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ કેનું તો કે 3 ફેઝ 4 વાયર સિસ્ટમ નું 3 ફેઝ 4 વાયર સિસ્ટમ નું વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ 3 ફેઝ 4 વાયર 7p સ્ક્વેર રો l સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર phi w ઓકે હવે આપણે શું કરવાનું છે તો કે કમ્પેરીઝન કરવાની છે કમ્પેરીઝન કરવાની છે બરાબર તો કમ્પેરીઝન કરવાની છે તો આપણે કોની સાથે 3 ફેઝ 4 વાયર સિસ્ટમ ની કમ્પેરીઝન આપણે DC 2 વાયર સિસ્ટમ માં કરીએ છીએ બરાબર તો વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ ઓફ 3 ફેઝ 4 વાયર સિસ્ટમ 3 ફેઝ 4 વાયર સિસ્ટમ હોલ ડિવાઇડેડ બાય DC 2 વાયર સિસ્ટમ બરાબર વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ ઓફ 3 ફેઝ 4 વાયર સિસ્ટમ ડિવાઇડેડ બાય DC 2 વાયર સિસ્ટમ આપણે અત્યાર સુધીમાં બધી આપણે સિસ્ટમની સરખામણી આપણે DC 2 વાયર સિસ્ટમ માટે જ કરેલી છે બરાબર તો 3 ફેઝ 4 વાયર સિસ્ટમ નું વોલ્યુમ શું છે તો કે આ રહ્યું 7p સ્ક્વેર રો l સ્ક્વેર હોલ ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર phi ઇન્ટુ w ઓકે આખાઈના છેદમાં 4p સ્ક્વેર રો l સ્ક્વેર હોલ ડિવાઇડેડ બાય vm સ્ક્વેર w આ આપણે DC 2 વાયર સિસ્ટમ નું સૂત્ર છે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ જેને આપણે k ધાર્યા હતા સૌથી પહેલા બરાબર 4p સ્ક્વેર રો l સ્ક્વેર ડિવાઇડેડ બાય vm સ્ક્વેર ઇન્ટુ w હવે તો કે આ છેદમાં છે જો આને આપણે ગુણાકારમાં લઈ લઈએ તો 7p સ્ક્વેર રો l સ્ક્વેર હોલ ડિવાઇડેડ બાય vm સ્ક્વેર cos સ્ક્વેર w એને ગુણ્યા vm સ્ક્વેર w ઉપર આવી જશે આખાઈના છેદમાં 4p સ્ક્વેર રો l સ્ક્વેર તો p સ્ક્વેર રો l સ્ક્વેર ગયા vm સ્ક્વેર ગયા w ગયા શું વધ્યા 7/4 cos સ્ક્વેર phi બરાબર 7/4 cos સ્ક્વેર phi LC છે આપણી પાસે તો 7/4 કરશું 7/4 એટલે થશે 1.75 તો તમે આવી રીતના લખી શકો 1.75 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર phi અથવા 1.75 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર phi ઇન્ટુ k શું છે તો કે આ આખી સિસ્ટમ છે બરાબર એનો મતલબ તમને અહીંયા એ વસ્તુ ખબર પડી કે 3 ફેઝ 4 વાયર સિસ્ટમમાં વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ DC 2 વાયર કરતા કેટલા ગણું જોશે 1.75 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર phi ગણું વધારે જોશે કેમાં 3 ફેઝ 4 વાયર સિસ્ટમમાં આ સૂત્ર એ સાબિત કરે છે બરાબર એટલે એક્ઝામ ની અંદર કાં તો તમને આવું પૂછાઈ શકે 1.75 ના છેદમાં cos સ્ક્વેર phi અથવા 1.75 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર phi ઇન્ટુ k એટલે DC 2 વાયર સિસ્ટમ this volume of conductor material of DC 3 phase 4 wire system is equal to 1.75 divided by cos square 5 times of DC 2 wire system DC 2 wire system કરતા આટલા ગણું આપણે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ વધારે જોશે આ એક વસ્તુ ખાસ મગજમાં રાખવાની છે ઓકે પાછું એક વખત જોઈ લઈએ ફટાફટ તો જો અહીંયા આપણને 3 phase 4 wire system આપી છે ફેઝ ને ન્યુટ્રલ વચ્ચે Vm/√3 વોલ્ટેજ મળશે અહીંયા તમને મેક્સિમમ વોલ્ટેજ મળે છે બરાબર મેક્સિમમ વોલ્ટેજ બિટવીન પર ફેઝ પર ન્યુટ્રલ Vm/√3 RMS વોલ્ટેજ તો કે Vm/√6 બરાબર I10 કેટલો મળશે તો પાવર ગુણ્યા √6 ના છેદમાં 3 Vm cos phi R બરાબર ρl/a સૌથી પહેલા લાઈન લોસ ફાઇન્ડ કરો ન્યુટ્રલ માંથી કરંટ ફ્લો નથી થતો એટલે 3I2R થશે W 3 કૌંસમાં p √6 ડિવાઇડેડ બાય 3 Vm સ્ક્વેર cos સ્ક્વેર Vm cos phi હોલ સ્ક્વેર ρl ડિવાઇડેડ બાય a બરાબર આનો વર્ક કરશો એટલે ફાઇનલ આપણને લાઈન લોસ કેટલા મળશે તો કે 2p સ્ક્વેર ρl ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi * a 10 એરિયા ને સૂત્રનો કરતા બનાવો તો એરિયા બરાબર 2p સ્ક્વેર ρl ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi * w ઓકે વોલ્યુમ કેટલું થશે એરિયા ફાઇન્ડ કરી લીધો વોલ્યુમ એરિયા ઇન્ટુ લેન્થ હવે વોલ્યુમ ખાસ ધ્યાન રાખો ન્યુટ્રલ ને હાફ લેવાનો છે એટલે 3.5 એરિયા ઇન્ટુ લેન્થ તો ટોટલ વોલ્યુમ મળશે 7p સ્ક્વેર ρl સ્ક્વેર ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi * w એની કમ્પેરીઝન DC 2 વાળા અને કરશો તો ફાઇનલ આપણને મળશે 7/4 cos સ્ક્વેર phi અથવા 1.75 ડિવાઇડેડ બાય cos સ્ક્વેર phi ટાઇમ્સ ઓફ DC 2 વાયર સિસ્ટમ આટલું આપણે મટીરીયલ વધારે જોશે કેમાં 3 ફેઝ 4 વાયર સિસ્ટમમાં ઓકે સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો ઓકે फ्रेंड्स આશા રાખું છું તમને વ્યવસ્થિત રીતે સમજાણું હશે બરાબર કાઈ પણ ક્વેશ્ચન હોય તમે કમેન્ટ કરી શકો છો ઓકે અથવા ટેલિગ્રામમાં તમે પર્સનલ મેસેજ કરી શકો છો હવે
આયા આપણી આ ઓવરઓલ તમે જુઓ તો 10 ને 10 20 વિડિયો થયા ખાલી કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ, બરાબર. કન્ટિન્યુ 20 દિવસથી એક વિડિયો બનાવું છું, બરાબર. એટલે 20 દિવસ 20 સિસ્ટમ થઈ છે આપણી, બરાબર. અને આ ખાસ મોસ્ટ ટાઈમ જે એક્ઝામ ની અંદર કામ આવે જ છે, બરાબર. અને તમારે આગળ ઘણી જગ્યાએ આ સિસ્ટમ કામ લાગવાની છે. ઓકે, સાથે સાથે નોટ્સ બનાવતા જાજો, બરાબર. હવે નેક્સ્ટ વિડિયો થી નવા ટોપિક આપણે સ્ટાર્ટ કરશું, અથવા એક આપણે કમ્પેરિઝન આખો એક ટેબલ વાળો એક વિડિયો જોશું, ત્યાર પછી આપણે નવો ટોપિક સ્ટાર્ટ કરશું, બરાબર. એટલે ખાસ તમને અત્યારે કહેતો જાઉં છું કે અત્યારથી જો તમે નોટ બનાવતા જશો તો તમને પ્રોબ્લેમ નહીં આવે. ઓકે, થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડિયો ફ્રેન્ડ્સ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ટ્રાન્ઝિયન્ટ એકેડમી.